નમસ્કાર મિત્રો, એસ સર ઇલેક્ટ્રિકલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેબલ ટર્મિનેશનને સીલિંગ કરવા માટે વિવિધ પદ્ધતિઓ વાપરીએ છીએ. એમાં કેબલ ગ્લેન્ડ એ શું છે, એનાથી કેવી રીતે આપણે કેબલ ટર્મિનેશનને સીલિંગ કરીએ છીએ, એને કેવી રીતે યુઝ કરવાની, એના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. મિત્રો, કેબલને સ્વિચ, બસબાર વગેરે સાથે જોડવા માટે મેટલ બોક્સ જે છે એમાં રહેલા કેબલ એન્ટ્રી હોલમાંથી કેબલ પસાર કરવામાં જ્યારે આવે છે ત્યારે આ હોલમાંથી ડસ્ટ, કચરો કે જીવજંતુ દાખલ ન થાય તેમજ વાતાવરણની કેબલ પર અસર ન થાય એ માટે આપણે કેબલનું સીલિંગ કરીએ છીએ. સીલિંગ કરવા માટેની એમ જોઈએ તો 3 પદ્ધતિ છે, જેમ કે ઇન્સ્યુલેટિંગ કમ્પાઉન્ડ બોક્સ, કેબલ ગ્લેન્ડ અને ત્રીજા નંબરમાં જોઈએ તો હીટ સિંકેબલ કેબલ જોઈન્ટ કિટ. આમાંની આજે આપણે કેબલ ગ્લેન્ડ જે છે એનાથી સીલિંગ કેવી રીતે કરીએ છીએ એના વિશે આપણે જોઈએ. તો જે ગ્લાન્ડ છે એ ગ્લાન્ડને, જેને આપણે ગ્લેન્ડ કહીએ છીએ, એને કનેક્ટર કે ફિટિંગ પણ કહેવામાં આવતું હોય છે અને તેનો ઉપયોગ કેબલ જે હોય છે એને સલામતી આપવા માટે તેમજ અસરકારક અર્થ કનેક્શન માટે કરીએ છીએ. ગ્લેન્ડ જે છે એ એન્ટ્રી હોલ છે એને સંપૂર્ણપણે બંધ કરવા માટે વપરાય છે. તેનાથી જે તમારી પેનલ છે એ પેનલની ઇન્ટેગ્રિટી એટલે કે એની અખંડતા એ પૂરી પાડે છે. એમાંથી ધૂળ, રચકણ કે જીવજંતુ પ્રવેશ કરી શકતા નથી. કેબલને જો આપણે ઇક્વિપમેન્ટ સાથે જોડવામાં આવેલો હોય તો ત્યારે કેબલ લટકતો રહે છે અને આ જે લટકેલા કેબલના વજનના કારણે ટર્મિનલનો જે એન્ડ હોય છે એના પર એક પ્રકારનું સ્ટ્રેન એટલે કે બળ લાગે છે, જેના પરિણામ સ્વરૂપ ટર્મિનેશન નબળું પડી ગરમ થાય છે. ગ્લેન્ડ છે એ કેબલના વજનને સહન કરીને જે સ્ટ્રેન છે એ સ્ટ્રેનને રિલીફ તરીકે કાર્ય કરે છે. ગ્લેન્ડને વિશિષ્ટ પદ્ધતિથી કેબલ સાથે જોડવામાં આવે છે, જેથી કેબલના દરેક આર્મર એ ગ્લેન્ડના સંપર્કમાં રહે છે અને ગ્લેન્ડ મેટલ બોક્સના સંપર્કમાં રહે છે. એટલે પેનલ દ્વારા કેબલનું અસરકારક અર્થિંગ મળી રહે છે. આ રીતે ગ્લેન્ડ અર્થ કનેક્ટર તરીકેનું કાર્ય કરે છે. ગ્લેન્ડ આપણે જોઈએ તો સિંગલ કમ્પ્રેશન ગ્લેન્ડ, ડબલ કમ્પ્રેશન ગ્લેન્ડ અથવા ફ્લેન્જ ટાઈપ ગ્લેન્ડ, આ 3 પ્રકારની ગ્લેન્ડ આવતી હોય છે. સિંગલ કમ્પ્રેશન, ડબલ કમ્પ્રેશન અને ફ્લેન્જ ટાઈપ ગ્લેન્ડ ખાસ કરીને વધારે વપરાય છે.